આ જ મસ્તી સાથે આપણે થોડાક આગળ જઈએ અને હવે આપણે આવતા કલાકારને બોલાવીએ. આપણા આવતા કલાકાર છે હિમાંશુભાઈ. હિમાંશુ પટેલનું હાર્દિક સ્વાગત. નમસ્કાર. ગઝલથી શરૂઆત કરું છું. સ્વાગત છે. એક ગઝલ છે, મતલબ છે કે હારવાનું હોય ત્યાં જઈ જીતવાનું નહીં. હારવાનું હોય ત્યાં જઈ જીતવાનું નહીં. મૌનથી જ્યાં ચાલતું હો બોલવાનું નહીં. જ્યાં પરિભાષા થતી હો ઈશ્વરોની ત્યાં, જ્યાં પરિભાષા થતી હો ઈશ્વરોની ત્યાં ભીતરે બેઠો છે એને લઈને જવાનું નહીં. આંખ ભીની થાય તો સંતાડજે ચહેરો, આંખ ભીની થાય તો સંતાડજે ચહેરો, ને હૃદય ભીનું થયું તો લૂછવાનું નહીં. ના મલમપટ્ટી કરો તો કોઈ વાંધો નહીં, ના મલમપટ્ટી કરો તો કોઈ વાંધો નહીં. ઘાવ પર ક્યારેય મીઠું છાંટવાનું નહીં. કોક દી લીલું થશે સુકાઈ ગયેલું વૃક્ષ, કોક દી લીલું થશે સુકાઈ ગયેલું વૃક્ષ. બહુ ઉતાવળમાં કદી એ કાપવાનું નહીં. ને યાદનું મિષ્ઠાન મીઠું લાગશે તુજને, યાદનું મિષ્ઠાન મીઠું લાગશે તુજને. ફક્ત એ મમડાવવાનું, ચાવવાનું. યાદનું મિષ્ઠાન મીઠું લાગશે તુજને, ફક્ત એ મમડાવવાનું, ચાવવાનું. ને આગો ઈશ્વર લઈને ચાલતા રહેવું, પોતાનો ઈશ્વર લઈને, આગો ઈશ્વર લઈને ચાલતા રહેવું. એક પણ દેરું કશે પણ સ્થાપવાનું નહીં. બીજી એક ગઝલ છે કે એમના ગુના વિશે આજે પણ મતભેદ છે, એમના ગુના વિશે આજે પણ મતભેદ છે. આંખ બીજું કઈ નહીં પણ અસુરોની કેદ છે. એમના ગુના વિશે આજે પણ મતભેદ છે. આંખ બીજું કઈ નહીં અસુરોની કેદ છે. સ્વપ્ન જો જૂના થયા તો આવશે પાછા નવા, સ્વપ્ન જો જૂના થયા તો આવશે પાછા નવા. પૂર્ણતા પામ્યા નહીં એનો કશો ક્યાં ખેદ છે. ને છે રમત આ શ્વાસની તો હાર જીત ચાલ્યા કરે, છે રમત આ શ્વાસની તો હાર જીત ચાલ્યા કરે. આત્મો તો છે અમર બાકી ચડેલો મેદ છે. બ્રહ્મસૂત્રો જેમ મિશ્રા આપ મેળે ઉતરે, બ્રહ્મસૂત્રો જેમ મિશ્રા આપ મેળે ઉતરે. એ પછી કાગળ ઉતરે, કાગળ ઉપર ઉતરે અમારો વેદ છે. વાદળોની જેમ હું પાણીથી લથબથ છું છતાં, વાદળોની જેમ હું પાણીથી લથબથ છું છતાં સહેજ પણ સંગ્રહ નથી. અહીં આંખના નામે છેદ છે. એક ત્રીજી ગઝલ છે કે નથી ઉદાસી નથી કોઈ દુઃખ, નથી ઉદાસી નથી કોઈ દુઃખ. કરો ના ચિંતા હવે અમારી, નથી ઉદાસી નથી કોઈ દુઃખ. કરો ના ચિંતા હવે અમારી. પ્રવેશ ક્યાંથી કરે કશું પણ, પ્રવેશ ક્યાંથી કરે કશું પણ. ન દ્વાર કોઈ ના કોઈ બારી. નદીની માફક વહન થયું છે, નદીની માફક વહન થયું છે. ન કોઈ બંધન નડે જરા પણ, નદીની માફક વહન થયું છે. ન કોઈ બંધન નડે જરા પણ. દિશા ન જાણી ન જોયો દરિયો, દશા અમારી જુઓ વિચારી. કદી એ ગરજે કદી એ વરસે, કદી એ વીજળી બનીને ઉતરે. કદી એ ગરજે કદી એ વરસે, કદી એ વીજળી બનીને ઉતરે. હવે એ મેઘાએ તો કરી છે અમારી આંખો ભીતર પથારી. એક છેલ્લી ગઝલ છે કે બધા હાથમાં આ મસાલો નવી છે, બધા હાથમાં આ મસાલો નવી છે. જૂની છે રમત તો ચાલો નવી છે. બધા હાથમાં આ મસાલો નવી છે, જૂની છે રમત તોય ચાલો નવી છે.
અને ઉદય ખાઈ ગઈ લાગણીને જૂની પણ. ઉદય ખાઈ ગઈ લાગણીને જૂની પણ, ઊભી છે જે હમણાં દિવાલો નવી છે. ને મીરા જેમ ભક્તિ હજુ થઈ શકે છે. મીરા જેમ ભક્તિ હજુ થઈ શકે છે. પ્રભુ એનો એ છે મિસાલો નવી છે. ને ન બદલાય ક્યારેય માણસ જરા પણ. ન બદલાય માણસ ક્યારેય જરા પણ. ભીતરથી છે અકબંધ ખાલો નવી છે. વાહ. ને હવે છોડો સતયુગ ને દ્વાપરની વાતો. હવે છોડો સતયુગ ને દ્વાપરની વાતો. આ કળિયુગ છે, અહીંયા બબાલો નવી છે. હવે શબ્દ ગુજરીના અડકો દડકોના અંતર્ગત ધોરણ 5 ની એક કવિતા છે સરસ મજાની, જેના કવિ સુરેશ દલાલ છે. અને એક સુંદર પ્રાર્થના ગીત છે જેમાં કવિ પ્રકૃતિના વિવિધ અંશો, પર્વત, નદી, સૂરજ, ચાંદો, પશુ, પંખી એ બધામાં એમને ઈશ્વરના દર્શન થાય છે. તો એની ઉપર એક સરસ કવિતા લખેલી છે કે દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. દરિયો તારું દિલ વિશાળું, વૃક્ષો તારી વાત. મેઘ ધનુષના રંગોમાં તું રમી રહ્યો રળિયાત. ને તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. ને સિંહ વાઘ ને કોયલ બુલબુલ, સિંહ વાઘ ને કોયલ બુલબુલ, પતંગિયા ને તમરા. સિંહ વાઘ ને કોયલ બુલબુલ, પતંગિયા ને તમરા. સૂર્ય ચંદ્ર ને તારા આબે અહીં આગિયા ભમરા. ને રાડ ત્રાડ ને લાડની સાથે મોર પીંછનો સૂર. રાડ ત્રાડ ને લાડની સાથે મોર પીંછનો સૂર. સંતા કુકડી રમતો રમતો રહે નજીક ને દૂર. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. અજવાળાના કાંઠા વચ્ચે અંધારાની નદી વહે. એમાં મારી હોળીને આ કોણ હંકારે તું જ કહે. વાહ. ધન્યવાદ. બહુ